નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ amisa for you માં। મિત્રો, લોકડાઉન દરમિયાન ઘણી બધી સરકારી કચેરીઓ દ્વારા ઘણા બધા નિર્ણયો લેવામાં આવ્યા, જેથી કરીને કચેરી ઉપર લોકોની ભીડ ઓછી જમા થાય। તો મિત્રો, આના જ અનુસંધાને RTO કચેરી દ્વારા પણ મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે। મિત્રો, RTOની 7 મુખ્ય સેવાઓ હવે મળશે ઘર બેઠા, એટલે કે હવે તમે ઓનલાઈન આ 7 મુખ્ય સેવાઓ ઘર બેઠા મેળવી શકશો। તો મિત્રો, લોકડાઉન પૂર્ણ થયા પછી પણ RTO ઓફિસ ઉપર લોકોની ભીડ ન થાય તેને ધ્યાનમાં રાખીને RTO દ્વારા 7 મુખ્ય સેવાઓ ઓનલાઈન શરૂ કરવામાં આવી છે। મિત્રો, RTO કચેરી ઉપર જે લોકોની ભીડ જમા થાય છે, લાયસન્સ રિન્યૂ કરાવવા માટે, RC બુક રિન્યૂ કરાવવા માટે, ડુપ્લિકેટ લાયસન્સ કઢાવવા માટે, તો મિત્રો જે ભીડ છે તે ઓછી કરવા માટે RTO આ નિર્ણય લીધો છે કે આ બધી સેવાઓ હવે ઘર બેઠા મળશે। તો મિત્રો, આ 7 મુખ્ય સેવાઓ કઈ છે તેની વિગતવાર માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીશું। અને જો મિત્રો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં। મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ। ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ અવધિ સમાપ્ત થયાના 1 વર્ષ પહેલાં અને પછીના 1 વર્ષ સુધી રિન્યૂ કરી શકાશે। સમય પૂરો થયા પછી રિન્યૂ કરી શકાશે નહીં। એટલે જો મિત્રો તમારે લાયસન્સ રિન્યૂ કરાવવાનું હોય તો તમે 1 વર્ષ પહેલાં અને 1 વર્ષ પછી, એટલે કે ટોટલ 2 વર્ષની અંદર તમારે રિન્યૂ કરાવી લેવું પડશે। એટલે કે જે તારીખે તમારું લાયસન્સ પૂરું થાય છે તેના 1 વર્ષ અગાઉ અને તેના 1 વર્ષ પછી, આ સમય દરમિયાન જો તમે લાયસન્સ રિન્યૂ નહીં કરાવો તો તમારું લાયસન્સ રિન્યૂ થશે નહીં। આ સેવા તમારે ઓનલાઈન કરવાની રહેશે। ત્યારબાદ બીજી છે ડ્રાઇવિંગ લાયસન્સ અંગેની માહિતી। મિત્રો, તમારા ડ્રાઇવિંગ લાયસન્સ અંગેની સંપૂર્ણ માહિતી મળશે જે તમને વીમાની કામગીરી વખતે કામમાં આવશે। મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ અંગેની સંપૂર્ણ માહિતી હવે તમે ઓનલાઈન જોઈ શકશો, જે તમે જ્યારે પણ તમારા વાહનનો વીમો લેશો ત્યારે તમારે આપવાની હોય છે। એટલે એ પણ તમે હવે ઓનલાઈન કઢાવી શકશો, RTO કચેરી પર જવાની જરૂર નથી। ત્યારબાદ આપણે ત્રીજી સેવાની વાત કરીએ તો લાયસન્સ રિપ્લેસમેન્ટ। મિત્રો, લાયસન્સ ઘસાઈ ગયું હોય અથવા જો ફોટો બદલવાનો હોય તો તે પણ હવે તમે ઓનલાઈન કરી શકશો। મિત્રો, જરૂરી આધાર પુરાવા તમે આપી અને તમે ફોટો પણ બદલી શકશો અને નવું લાયસન્સ પણ કઢાવી શકશો ઓનલાઈન જ। ત્યારબાદ મિત્રો, આપણે જે ચોથી સેવા છે તેની વાત કરીએ તો લાયસન્સ કાર્ડ ખોવાઈ જાય તો। મિત્રો, અમુક વાર જો લાયસન્સ ખોવાઈ જાય તો તેના માટે આપણે ડુપ્લિકેટ લાયસન્સ કઢાવવા માટે RTO કચેરી ઉપર જવું પડતું હોય છે, પરંતુ હવે તમે ડુપ્લિકેટ લાયસન્સ, જરૂરી આધાર પુરાવા તમે ઓનલાઈન અપલોડ કરી અને તમે ડુપ્લિકેટ લાયસન્સ ઘર બેઠા મેળવી શકશો ઓનલાઈન। RTO કચેરી પર ધક્કા ખાવાની જરૂર નથી। ત્યારબાદ આપણે વાત કરીએ જે 5મી સેવા છે HP રદ કરાવવું। મિત્રો, જ્યારે તમે લોન લો છો ત્યારે તેની એન્ટ્રી તમારી RC બુકમાં પણ બોલતી હોય છે, જે રદ કરાવવા માટેની પ્રોસેસ પણ હવે ઓનલાઈન કરવાની રહેશે। મિત્રો, જ્યારે પણ તમે કોઈ વાહન ખરીદો છો, લોન ઉપર ખરીદો છો, તો મિત્રો એની એન્ટ્રી એ તમારી જે RC બુક હોય છે તેની ઉપર પણ બોલતી હોય છે। એટલે કે જ્યારે તમારી લોન પૂરી થાય ત્યારે આ કામ કરવું ફરજિયાત હોય છે કે તમારે RC બુકની અંદરથી તમારી જે લોન અંગેની જે વિગત છે તે કઢાવી નાખવાની હોય છે। તો મિત્રો, આના માટે પહેલાં આપણે RTO કચેરી પર જવું પડતું હતું, પરંતુ હવે તમે ઓનલાઈન પણ તમારા જે RC બુક છે તેમાંથી HP રદ કરાવી શકશો। ત્યારબાદ મિત્રો, આપણે છઠ્ઠી સેવાની વાત કરીએ તો RC બુક ખોવાઈ જાય ત્યારે। મિત્રો, RC બુક એ ખૂબ જ અગત્યનો દસ્તાવેજ છે। તો RC બુક ખોવાઈ જાય ત્યારે આપણે ડુપ્લિકેટ RC બુક કઢવાની જરૂરિયાત ઊભી થતી હોય છે। તો હવે આ જે સેવા છે તે પણ ઓનલાઈન થઈ ગઈ છે। તમે ઘર બેઠા તમારી જે નવી RC બુક છે તે તમે મેળવી શકશો। ત્યારબાદ મિત્રો, જે 7મી સેવા છે તે વાહનની માહિતી। મિત્રો, અત્યાર સુધીની માહિતી, કોના નામે વાહન, મેમાની વિગત, એવી તમામ માહિતી મેળવી શકાશે। મિત્રો, આ ખૂબ જ ઉપયોગી માહિતી છે। જ્યારે તમારે કોઈ નવું વાહન લેવાનું હોય ત્યારે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી નીવડે છે કે વાહન અંગેની માહિતી, કે કોઈ એક્સિડન્ટ તો નથી થયું, એની ઉપર લોન લેવામાં આવી છે કે નહીં, અથવા એ વાહન કોઈ ગેરકાયદેસર રીતે ડિટેન કરવામાં તો નથી આવ્યું ને, અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં એનો ઉપયોગ તો નથી થયો ને, તે તમામ માહિતી તમે ઓનલાઈન મેળવી શકશો। એટલે મિત્રો, આ 7 જે સેવાઓ છે તે ખૂબ જ અગત્યની સેવાઓ છે અને RTO દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે આ 7 સેવા હવે તમે ઘર બેઠા મેળવી શકશો। અને મિત્રો, આ 7 સેવાનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગેના વિડીયો પણ અમે થોડા સમયમાં જ મૂકવાના છીએ। તો મિત્રો, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તે વિડીયોની માહિતી તમે મેળવી શકો। અને મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો। અને મિત્રો, જો કોઈ પણ તમારે માહિતી જોતી તો એના અંગેની કમેન્ટ અમને જરૂરથી કરજો। આભાર, ધન્યવાદ મિત્રો।